નમસ્કાર મિત્રો, 4 જૂન આવી રહી છે ને તમે બધી જગ્યા ઉપર એક વસ્તુ જરૂર સાંભળી હશે કે આ દિવસે તો સ્ટોક માર્કેટ બહુ જ વધારે શૂટઅપ કરવાનું છે, અથવા તો જો બીજેપીની ગવર્મેન્ટ નો આવી તો આ દિવસે માર્કેટ બહુ જ વધારે ક્રેશ થશે. જો મારા ભાઈ, આપણે એક ટ્રેડર છે ને ટ્રેડર માટે પ્લસ પોઈન્ટ એ છે કે માર્કેટ અહીંયાથી ઉપર જશે તો પણ આપણે પૈસા બનાવીશું અને માર્કેટ જ્યારે અહીંયાથી નીચે જશે તો પણ આપણે પૈસા બનાવીશું. કારણ કે ટ્રેડરને શું હોય છે, માર્કેટ નીચે જાય કે ઉપર જાય, આપણે તો ખાલી ટ્રેડ લઈને ઇન્કમ કરવાની છે. તો જો તમે પણ ઇલેક્શન માટે કઈ પ્લાનિંગ ગોતી રહ્યા છો કે તુષારભાઈ એવો કોઈ સેટઅપ મળી જાય જે આ ઇલેક્શન ઉપર વર્ક કરે, તો જો મારા ભાઈ એક વાત કહેવા માંગીશ કે આજના આ વિડીયોની અંદર દીક્ષિતભાઈ આપણી સાથે છે, જે પોતાના એક્સપિરિયન્સથી તમને એક એવો સરસ મજાનો સેટઅપ આપશે, જે સેટઅપને તમે ઇલેક્શન અને જો કદાચ તમે ઇલેક્શન પછી આ વિડીયો જોવો છો ને તો પણ તમારી માટે કામનો રહેશે કે જ્યારે પણ આપણા ઇન્ડિયાની અંદર કોઈ પણ આવી મોટી મુવમેન્ટ થાય ને તો એનું ડાયરેક્ટલી ઇફેક્ટ સ્ટોક માર્કેટ ઉપર કઈ રીતે થઈ શકે છે અને કઈ રીતે તમે આ દિવસનો ઉપયોગ કરીને સારો પ્રોફિટ કેપ્ચર કરી શકો છો. કારણ કે જો ખાલી ઇલેક્શન નથી, પછી બજેટ પણ આવવાનું છે, એની ગવર્મેન્ટ પણ બનવાની છે ને કઈ રીતે ગવર્મેન્ટ વર્ક કરશે, આ બધી વસ્તુની ઇફેક્ટ માર્કેટ ઉપર પડવાની છે. તો આનો બેનિફિટ ઉઠાવવા માંગતા હોય ને તો આજના વિડીયોની અંદર જે તમને સેટઅપ આપવામાં આવે એની ઉપર વર્ક કરો ને સ્ટોક માર્કેટથી સારો પ્રોફિટ કમાવો. તો હવે આ વિડીયોની અંદર આગળ તમને જે પણ સેટઅપ બતાવશે ને જે પણ સ્ટ્રેટેજી શેર કરશે એ બધી કરશે દીક્ષિતભાઈ. તો આ વિડીયોને જરૂર અંત સુધી જોજો ને કાંઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ કરજો, તો અમે પર્સનલી તમને રિપ્લાય આપશું કે આ વસ્તુને કઈ રીતે તમે સોલ્વ કરી શકો છો. તો ચલો મિત્રો, આજનો આ વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. તો નમસ્કાર મિત્રો, તો આપણે જ્યારે જેમ 4 જૂનનો વેઇટ કરી રહ્યા છીએ તો આપણે એ મુજબ એક સેટઅપ લઈને આવ્યા છીએ. સેટઅપ તો ઠીક છે, પણ આપણે જે રીતે માર્કેટમાં અત્યારે ચાલી રહ્યું છે કે ભાઈ કોલ પુટ બાય બંને બાય કરશું તો માર્કેટમાં એક મોમેન્ટમ મળશે, તો એક સાઈડ તો પ્રોફિટ થવાનું જ છે. તો નો ડાઉટ એ ક્યાંક ને ક્યાંક સાચું રહેશે, પણ કેટલું સાચું રહેશે અને પ્રીમિયમ કઈ રીતના વર્ક કરશે તો આપણે એ મુજબ ખાલી એક મતલબ કે પાછલો ડેટા એક આપણે કેલ્ક્યુલેટ કરીને એ મુજબ આપણે આગળનું પ્રિડિક્શન કરવાની ટ્રાય કરશું કે માર્કેટમાં કઈ રીતનું મોમેન્ટમ રહી શકશે. અને ત્યારે પાછળનો 3 વર્ષનો ડેટા આપણે બેક ટેસ્ટ કરીએ કે પાછલું ઇલેક્શનનું રિઝલ્ટ હતું ત્યારે માર્કેટ કઈ રીતનું બિહેવ કરતું હતું અને કઈ રીતનું ગેપ ડાઉન ગેપ અપ ખોલ્યું હતું, તો ત્યારનું આપણે ડેટા ચેક કરીએ. તો ચાલો આવી જાઓ સ્ક્રીન પર, તો હું તમને બતાવું છું કે આપણે પાછળ 2009થી ચાલુ કરીએ કે માર્કેટનું રિઝલ્ટ હતું ત્યારે 16 મે 2009માં માર્કેટ ઇલેક્શનનું રિઝલ્ટ હતું. તો તે દિવસે માર્કેટ કઈ રીતનું મોમેન્ટમ કર્યું હતું તો આપણે એ દિવસે આપણે એકવાર જરાક ચેક કરી લઈએ. તો તમે જોઈ શકતા હશો કે આ મારી સ્ક્રીન પર જે કર્સર મૂવ કરે છે તો નીચે અહીંયા તમે તારીખ ને બધું એ તમે જોઈ શકતા હશો. તો એ દિવસે માર્કેટમાં 18%થી 19%નું મોમેન્ટમ રહ્યું હતું. આ છે બેંક નિફ્ટીનો ચાર્ટ, ડેઇલીનો ચાર્ટ છે. તો આપણે ડેઇલી કેન્ડલ ઉપર અત્યારે વાત કરીએ છીએ. તો અત્યારે માર્કેટમાં તે દિવસે 2009નું ઇલેક્શનનું રિઝલ્ટ હતું ત્યારે માર્કેટમાં 8થી 9%નું ગેપ અપ માર્કેટ ઓપન આપ્યું હતું અને તે દિવસે એ પછી માર્કેટમાં 18%ની મોમેન્ટમ હતી. તો તે દિવસે કોઈએ કોલ પુટનો જે રીતના અત્યારે પ્લાનિંગ ચાલે છે તો તે દિવસે કોઈએ પ્લાનિંગ કર્યું હોત તો કોલ સાઈડ સારા એવા પૈસા બન્યા હોત, પણ એ દિવસે પણ નો ડાઉટ આપણે આગળ બી જોઈએ કે આગળ માર્કેટ કઈ રીતનું બિહેવ કર્યું હતું. રિઝલ્ટ પહેલાંનું માર્કેટ બિહેવિયર આપણે જોઈ શકીએ તો રિઝલ્ટ પહેલાં માર્કેટે એક અપસાઇડની મોમેન્ટમ આપેલી છે. તમે જોઈ શકો કે 40થી 45% અપ મૂવ આપેલું છે માર્કેટે. તો પાછળનો આગળનો એક ડેટા આપણે ચેક કરીએ. 2009 પછી આપણે ઇલેક્શન હતું 2014માં. તો 2014માં ઇલેક્શનની રિઝલ્ટની તારીખ હતી 14 મે હતી, 14 મે 2014માં 16 મે. તો તમે અહીંયા જોઈ શકતા હશો કે કર્સર પર કે 16 મે 2014 પર આપણે આવી ગયા છીએ. તો ત્યારે પણ માર્કેટે મોમેન્ટમ આપેલી હતી. કેટલા પોઈન્ટની આ છે, આપણે થોડુંક ફ્લક્ચ્યુએશન હતું જાજુ, વોલેટિલિટી જાજી હતી. તો તમે જોઈ શકશો કે બોટમ ટુ હાઈમાં 8%ની મોમેન્ટમ હતી. બેંક નિફ્ટીમાં ડેઇલી કેન્ડલનો ડેઇલી ટાઈમ ફ્રેમ છે, 1200થી 1300 પોઈન્ટની મોમેન્ટમ મળી ગઈ હતી. પણ ત્યારે વોલેટિલિટી જાજી હતી તો ઉપર નીચે જાજુ થયું હતું. પણ તમને એક ડાયરેક્શનલ ટ્રેડ કરવામાં અને કોલ પુટ હોલ્ડ કરવામાં એક તમને ડાયરેક્ટ એક પ્રોબ્લેમ આવશે કે ભાઈ ક્યારે કાઢી નાખવું ને ક્યાં સુધી તમારે રાખવું. અને એ ટાઈમે જે રીતના ગ્રીક્સ ચાલતા હશે, જે રીતની આઈવી ક્રેશ થતી હશે તો એ ટાઈમે બહુ જાજુ એવું ફ્લક્ચ્યુએશન રહેશે. પણ એ પછી આપણે હમણાં ચર્ચા કરીશું. એ પહેલાં માર્કેટનું મોમેન્ટમ જોઈ લો. એ પહેલાં બી માર્કેટે એક વીક પહેલાંનું તમે મોમેન્ટમ જોશો તો માર્કેટે સારું એવું 10થી 12%નું મોમેન્ટમ અપસાઇડનું મોમેન્ટમ આપ્યું હતું. એ પછી માર્કેટ ગેપઅપ ખુલીને 8થી 4-5%નું મોમેન્ટમ આપ્યું હતું. પછી આપણે જઈએ નેક્સ્ટ યરના રિઝલ્ટ પર 2014થી પછી 2019માં. 2019માં 23 તારીખે એનું રિઝલ્ટ હતું, 23 મે 2019.
તો આપણે તમે જોઈ શકશો કે 23 મે 2019 અહીંયા આપણે આવી ગયા છીએ. એ પહેલાં માર્કેટમાં તમે જુઓ તો સારું એવું મોમેન્ટમ આવ્યું હતું બાઇંગ તરફ 8 થી 9% મોમેન્ટમ આવ્યું હતું. પછી એ જ દિવસે માર્કેટમાં વોલેટિલિટી જોવા મળી હતી, જે હતી 4 થી 5% મોમેન્ટમ હતું, જે આપણે બેંક નિફ્ટીમાં 1100-1200 પોઈન્ટનું મોમેન્ટમ હતું. તો તમે જોઈ શકો છો કે કઈ રીતના માર્કેટમાં બિહેવિયર છે, કઈ રીતનું ચાલે છે. એ ઉપરથી આપણે આ વર્ષનો ડેટાનું પ્રિડિક્શન કરીએ તો માર્કેટ અત્યારે કંઈક એ રીતના જ ચાલે છે, અત્યારે રેન્જમાં છે. અને નો ડાઉટ માર્કેટમાં અપસાઇડનું મોમેન્ટમ એક જોવા મળી રહ્યું છે. તો આપણે શું અહીંયાથી એક એવું આપણે માની લઈએ કે ભાઈ નહીં ચલો ઉપરની સાઈડ જશે પાછળના 3 વર્ષનો ડેટા જોઈને. તો અહીંયાથી આપણે બોટમથી આપણે કેચ કરીએ તો અત્યારે 3% મોમેન્ટમ ઓલરેડી આપી ચૂક્યું છે બેંક નિફ્ટીમાં. હજી અહીંયા એની પાસે જગ્યા છે 8 થી 9% માટે જવા માટે 51-52 હજાર સુધીની જગ્યા બતાવે છે. પણ આપણે ત્યાં સુધીનું પ્રિડિક્શન કરી ના શકીએ કે ભાઈ નહીં ત્યાં સુધી જતું જ રહેશે. આપણે માર્કેટ જે મુજબ ચાલે છે એ મુજબ આપણે કામ કરશું. નો ડાઉટ જ્યારે આજકાલથી લઈને 27-28 થી 29 તારીખથી આપણે માર્કેટમાં બિહેવિયર તમને જોવા મળશે એક્ઝિટ પોલ ને જે કંઈ આવશે એ મુજબ. તો આપણે જે રીતના 4 જૂનનો જે રીતના પ્લાનિંગ કરે છે જે બધા લોકો એ લોકો માટે હું તમને એક વસ્તુ બતાવી દઉં. આ છે આપણી ઓપ્શન છે બેંક નિફ્ટીમાં. અહીંયા તમે આ એક વસ્તુ નોટ કરતા હશો કે આઈવી જે અહીંયા બતાવે છે આઈવી જે છે અત્યારે નોર્મલી ચાલે છે 17 થી 18 જે ચાલે છે આઈવી. તો એ દિવસે આઈવી એક સ્પાઇક મારશે. આઈવી તમને આ મિનિમમ 80, 90 થી 100ની વચ્ચે તમને જોવા મળશે. આ આઈવીનો મતલબ શું છે કે ભાઈ આ જે તમારું પ્રાઇસ ચાલે છે 350ની, તો એમાં 18% પ્લસ મોમેન્ટમ આમાં ઉપર નીચે એટલું પ્લસ માઇનસમાં મોમેન્ટમ આવી શકે છે. આ નોર્મલ કહેવાય. પણ ઇલેક્શનના રિઝલ્ટના દિવસે આ આઈવી તમારી સ્પાઇક મારશે અને 80, 90 થી 100ની વચ્ચે આવી જશે. એટલે આ કહેવા શું માગશે કે આ જે પ્રીમિયમ છે એ 100% ઉપર જઈ શકશે કે 100% નીચે જઈ શકશે. તો વોલેટિલિટી ઝાઝી જોવા મળશે. તો એ ત્યારે કઈ રીતના તમારે કામ કરવું જોઈએ. તો ખાલી તમે જો પ્લાન કરતા હોય કે કોલ પુટ લઈ લઈએ અને ઓવરનાઇટમાં રાખી દઈએ અને બીજા દિવસે ગેપ અપ કે ગેપ ડાઉન ખુલી જશે તો કાઢી નાખશું, તો એ વસ્તુ ક્યાંક ને ક્યાંક રીતે થોડી ઘણી વ્યાજબી છે. પણ જાજી રીતના તમે જો બહુ મોમેન્ટમ કેચ કરવા જશો ને એમ થશે કે ભાઈ નહીં ચાલો આજ 1 લાખ 2 લાખ બનાવી જ લઈએ, તો એ ક્યાંક ને ક્યાંક તમારું નહીં રહે. કેમ કે ઓપ્શન્સ જે સેલર છે એ લોકો તો કંઈ એમના પૈસા ડૂબાવવા બેઠા નથી. કેમ કે આઈવી જે છે આ આઈવી જે છે ને એ જેટલી વધશે ને એટલી સ્પીડમાં ક્રેશ કરશે. કેમ કે જ્યારે વોલેટિલિટી માર્કેટમાં ન્યૂઝ ફેક્ટર થઈ જશે 10 થી 11ની વચ્ચે, જ્યારે બધા સીટ ગણતરી થઈ જશે અને બધું તમારું રિઝલ્ટ બહાર પડશે, પછી આ બધું ક્રેશ થવાનું ચાલુ થશે. તમારું જે ઇન્ડિયા વીક્સ ચાલે છે 21-22 એ થોડું કૂલ ડાઉન થશે, થોડુંક ક્રેશ કરશે કે ગમે તે થશે. ત્યારે તમારું પ્રીમિયમ જે છે એ તમારી નજર સામે જ્યારે માર્કેટ મોમેન્ટમ કરતું હશે ત્યારે તમારું પ્રીમિયમ બહુ ખાસી સારું એવું તમારું ક્રેશ થવા માંડશે. એટલે તમે હોલ્ડ કરીને બેઠા રહેશો તો તમારું મોમેન્ટમ તમારું જે કંઈ બી છે તો તમારું પ્રીમિયમ ડીકે થવાનું ફૂલ ચાલુ થઈ જશે. એટલે ખાલી તમારું 9.20 કે 9.30 સુધી તમારું જે ટ્રેડ છે ગેપ અપ ખોલ્યું તો તમારે નસીબ, અને ના ખોલ્યું તો પછી જે કંઈ પોઝિશન છે તે એક્ઝિટ કરી નાખજો. કોઈ જાજુ મોમેન્ટમ કેચ કરવાની એક્સપેક્ટેશન ના રાખતા કે નહીં ભાઈ ચાલો આજે 1000-2000 પોઈન્ટનું મોમેન્ટમ મળશે તો એમાંથી ખાલી તમે 500-600 પોઈન્ટ જેટલા કેપ્ચર કરી શકો એટલું તમારું કાફી છે. બધું કેચ કરવા જશો તો જેટલું પ્રોફિટ હશે એ પણ તમારું જતું રહેશે. તો જેટલું બને એટલું ટ્રાય કરવાનું ઓછું રાખજો કે ભાઈ નહીં ચલો આજે માર્કેટમાં મોમેન્ટમ છે તો બધું જ આપણે લઈ લઈએ, એવું નહીં કરતા. અને બેસ્ટ એ છે કે ભાઈ ટ્રેડ ના કરો તો વધારે સારું, જો ના ખબર પડતી હોય તો ના કરો તો વધારે સારું. કેમ કે વોલેટિલિટી જાજી રહેશે, પ્રીમિયમ કઈ રીતના કામ કરશે તમને ખબર નહીં પડે. કેમ કે નોર્મલ ડેસમાં તમે જોતા હશો કે ભાઈ બેંક નિફ્ટીનો એટીએમનું ઇન ધ મનીનું જે પ્રીમિયમ છે માર્કેટના મોમેન્ટમ મુજબ મૂવ કરતું હોય, પણ એ ટાઈમે એ મોમેન્ટમ એ રીતના નહીં કરે. તમારું કોલનું પ્રીમિયમ ઉપર જશે નો ડાઉટ, પણ જ્યારે જરાક એવું નીચે સ્પાઇક મારશે તો તમારું કોલનું પ્રીમિયમ સારું એવું ડીકે કરી નાખશે. તો તમારું જે બી તમારું પ્રોફિટ લોસ થતો હશે તો એમાં વધારો ઘટાડો જોવા મળશે. તો ઉપરની સાઈડ તમે લઈને બેઠા હો તો નો ડાઉટ થોડો ઘણો તમે હેજમાં રાખજો. એમને નેકેડ ઓપ્શન લઈને ના જવા માટે થોડીક વિનંતી છે. અને બને એટલું ઓછું રિસ્ક લેજો. એવું નહીં કે ₹1,00,000 છે તો લાખના બધા ટ્રેડ મારી દઈએ કે કોલ પુટ લાખના લઈ લઈએ, એવું નહીં. ખાલી ટ્રાય કરવા માટે અને એક્સપિરિયન્સ કરવા માટે 2-4 લોટ કે 1-2 લોટથી જ કામ કરજો. તમને એક એક્સપિરિયન્સ કરવા મળશે, જોવા મળશે કે ભાઈ ઇવેન્ટ હોય, મોટી ઇવેન્ટ હોય તો માર્કેટ કઈ રીતના ફેક્ટરિંગ કરે છે, કઈ રીતના વર્ક કરે છે. તો એ મુજબ તમને ખાલી એક બેઝિક અંદાજો આવશે. અને એવું નથી કે માર્કેટ ભાઈ એક દિવસમાં જ તે દિવસે જ સારી એવી મોમેન્ટમ આપશે. નો ડાઉટ માર્કેટ પછી બી ચાલુ જ રહેવાનું છે. જ્યાં સુધી આપણે નહીં રહી ત્યાં સુધી એ પછી બી માર્કેટ ચાલુ રહેવાનું છે. તો તમે ટ્રાય કરજો કે ભાઈ એ દિવસે કેપિટલ ખાલી ન થાય એનું એક ખાસ ધ્યાન રાખજો કે એવું નથી કે આ દિવસે માર્કેટ કમાવાનો મોકો છે, પણ એવું મોકો એટલો જ વધારે છે કે એ દિવસે પૈસા ખોવાનો બી મોકો છે. કેમ કે તમે પાછલા
વર્ષનો જે તમે ડેટા આપણે જોયો તો એ ટાઈમમાં માર્કેટ 2 વર્ષમાં જાજુ વોલેટાઇલિટી હતું અને વોલેટાઇલ માર્કેટ હોય એટલે તમારું પ્રીમિયમ નો ડાઉટ તે દિવસે ડીકે કરવાના ફૂલ ચાન્સીસ હોય. એટલે ઓપ્શન જે સેલર છે એ તો કંઈ હાથ ધોઈને બેસવાના નથી. તો ખાલી એક કહેવાનો મતલબ એ છે કે જેટલું બને એટલું સેફ સાઈડ ચાલજો. બીજું કંઈ મોટું સેટઅપ કે એવું કોઈ છે નહીં, કેમ કે આ ઇલેક્શન ઇવેન્ટ એવી છે કે તમારું કોઈ સેટઅપ કે તમારું કોઈ પ્રાઇઝ એક્શન એ દિવસે કામ નહીં કરે. 90% છે કે તમારી સાયકોલોજી પણ એ તે દિવસે કામ નહીં કરે. તો જેટલું બને એટલું દૂર રહેજો, ખાલી વોચ કરજો અને શીખજો. અને જો તમે આ જ રીતના વિડીયો કે આ જ રીતના જે કંઈ પાવર પોઈન્ટ છે કે આવી રીતના કોઈ અમુક સેટઅપ છે મારી આગળ, કોઈ સ્ટ્રેટેજી છે, બહુ બધું છે, તો તમે આ રીતના ઇન્ટરેસ્ટેડ હોય અને તમારે એવું બધું જાણવાની ઈચ્છા રાખતા હોય તો કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.